મમરાભાઈ પતંગના કાનેતરા બાંધો. તે આવડો મોટો પતંગ લાવ્યો ને તારા ઘરે બનાવ્યો. તમે ઘરે બનાવો એમને પતંગ? તો હું તો દર કેરમાં આવડો મોટો પતંગ બનાવીને સગાવું. પણ ભોળા દાદા વધારે પવન હશે ને તો તમને ખેહીને વયો જાય પતંગ. ખેહીને ચાતે વયો જાય. હાથમાં દોરી હોય કઈ કડે ન બાંધેલી હોય. હા તો ભોળા દાદા વધારે બળ કરે પતંગ તો મૂકી દેવાનો કા. તો લ્યો લેવું તમારી હાટુ શેરડી લેવો. શેરડી તો ખાવ. શેરડી તો ખાવાનું મન થાય પણ મારથી સવાવી જોવે ને. ભોળા દાદા મને ખબર હતી તમારથી નહીં સવાય એટલે હું પોસી શેરડી લાવ્યો. તમારથી ખવાય ને એમ તો લાવો ખાવી. આ હું છે? એ બકુલભાઈ ભોળા દાદા ઘરે પતંગ બનાવ્યો કવડો મોટો જવો તો ખરા. ઓહો એ પણ મારા ભાઈ મુસાફરો તો પતંગ. ઓહો આ તો 5 ફૂટનો પતંગ બનાવ્યો હું પણ. હે ભોળા દાદા હા તે આ સડાવશો શાંતિ રીલ્યુ પવરાયું કે નહીં? યા તારા પગમાં જોને રીલ પડ્યું છે. આ હા આ ફિરકી છે. તો બોલો લ્યો મારા ભાઈ કેવું પડે હું તે આનાથી પતંગ સડાવશો તમે? હા એ છે બકુલભાઈ સડાવવાનું અહીંયાથી જ પતંગ બોલો. બાકી એ કેવું પડે હું ભોળા દાદા આવડો મોટો પતંગ તમે મારા ભાઈ જોત ખરા? એલા દર કેરમાં સડાવો આવડો મોટો પછી છે ને ગામમાં ભોળા દાદાની વાહ વાહ થઈ જાય. કેવું પડે હું ત્યાં સડે મારા ભાઈ પતંગ? હવે ભોળા દાદાએ બનાવ્યું એને ખબર છે ભોળા દાદા સડેલ પાછા પતંગ. તો સડક કે ને તો ઠીક. અને હું ખાવ છો તમે? આ જો ને શેરડી ખાઓ. હવે શેરડી ને નાખો ને આલ્યો હું તમારી આટો સિંગપાક લેવા. સિંગપાક લેવો. સિંગપાક ખાવા આલ્યો. હા મારા ભાઈ બહુ વજન આમાં તો બહુ છે હું. જોરદાર પતંગ બનાવ્યો બકુડા હા સિંગપાક તો પોતો છે હું. તારે પછી એટલે તો લાવ્યા તમારી હાટો હો. ઘરે બનાવ્યો. હે ઘરે બનાવ્યો હું. હવે ઈ તમારા ખાવાનું કામ છે ને. અરે ઘરે બનાવ્યો તો મને કે ને તો હું ગોળ ને સિંગ તને ઘરે દઈ જાવ ને તો તમે મારી હાટુ બનાવી રાખો ને. અરે ના રે ના કર્યા કાઈ નથી બનાવ્યો. તો હવે ઈ તમારા ખાવાનું કામ છે ને. હું ક્યાં કા ખડો. ભોળા દાદા હા આખા ગામમાં બધાએ છે ને કૂતરા ને સિંગપાક ને લાડવા ને એવું બધું નાખ્યું ને ત્યાં કૂતરા ધરાઈ ગયા હવે ખાતાય ના. તે અમારા લીમડા એટલે કોક ઢગલો કરી ગયો તો તે કૂતરા સાટી ને વહી ગયા. તો મેં કીધું હવે કાઈ ખાશે નહીં તો માણસના મોઢે તો જાય એટલે તમારી હાટુ લેતા આવ્યો. બાપા હા કૂતરાને નાખેલું મને ખવડાવે તું તો પાછો. તો પણ એમાં હું ન્યા માણસના મોઢે જાય એમ ખાઈ ગયા તોય પાછા કે. પણ ક્યાં પેલા કહેતો તો હો અને મમરાબા તમે શેરડી ક્યાંથી લાવ્યા. એ ભોળા દાદા એ શેરડી છે ને પેલા ગોંડ્યા ખૂટિયા બધા ખાતા હતા જાજી બધી શેરડી પડી હતી તો ખૂટિયા બિચારા ધરાઈ ગયા હતા શેરડી ખાઈ ખાઈ. તો મને એમ થયું લાવીને ભોળા દાદા હાટુ લેતો જાવ એટલે લેતા આવ્યો. તમે તો આ ખૂટિયા ખાતા હતા એ શેરડી લાવી આવ્યા. મને ખબર તો પડી જ ગઈ કે તમે નથી ખાતા ને એટલે મને છે ને આમાં કાક છે ખરું. લે લે જે ખાવ. હવે મારે શેરડી નથી ખાવી. હવે એ વાત જવા જો ને હવે ખાઈ ગયા તો પછી હું વાહેથી કકડાટ કરો. હાલો હાલો પતંગ સડાવ્યા મોટો પતંગ સડે કેમ ઈ તો જોઈ. હાલો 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 લઈ લે હાલો. જો મમરાભાઈ તમે ભોળા દાદા પતંગ લઈ જાઓ હું ફિરકી લઈ લો દો તમે. હાલો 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 લાય બકડા ફિરકી. લે તમારે ફિરકી પકડવી. ભાઈ બાપા ના ના મારે ફિરકી નથી પકડવાની મારે તો પતંગ સડાવવાનો છે. તો મેં કીધું ફિરકી માંગી હોય તો મેં કીધું ફિરકી પકડવી હોય તો હું મમરાભાઈ સડાવી. કા મમરાભાઈ? એ ભોળા દાદા તમે બેહો રે હું ને બકુલભાઈ બે પતંગ સડાવી. ના રે ના મારો પતંગ છે મારે પેલા સડાવવાનો છે. અત્યારે એમ તોય ગામમાં બધાને કેવું ભોળા દાદાનો પતંગ એમ સડાવતા થાય એમ હું પેલા સડાવી તો અમારી ખેડ થઈ જાય ને. કા મમરાભાઈ? હા તમારે તો કેવું છે ને મેં પતંગ બનાવ્યો મારે પેલા સડાવવાનો છે. લાય ફિરકી. હાલ્યો અને તું છે ને પતંગ સડાવવા જા. તમારી એકલાથી કઈ થોડો સડે? હમણાં તમે બે જાવ તો ફિરકી કોણ પકડશે? ફિરકી ઘડીક હું પકડીશ પછી છે ને પતંગ સડાવી લ્યો ને પછી ને દોડામદોડ બે જણા આવી આવજો ફિરકી પકડવા. હા તો તમે તો આમ જાવ ને અમારે હુકમ જાવ એમ અહીંયા ઉભા હાલો અહીંથી સડાઈ દે. હા તો તમે ઉભા રહ્યો. જાઓ પવન છે તે મમરાભાઈ પતંગ સડી જાય ને પછી તોડા પેડ આપણે જઈને એના હાથમાં લઈ લેવા. પેલા તો આપણે સડાવો છે બકુલભાઈ. એ પેલા ફિરકી પકડતા. કાકા ફૂલ કરજો હા મમરાભાઈ કેજો. એ હા સડાવી દો. એટલે તમે બે ઉભા હું દોડો ને હમ. સડી ગયો હો પતંગ મમરાભાઈ. હું તો ખરા ક્યાં આકાશમાં સડાઈ દીધો ભોળા દાદાએ પતંગ. એટલે તમે ઉભા હું ફિરકી પકડો ને હમ. લો મમરાભાઈ એકલાથી તો ફિરકી પકડાય એમ નહીં બોલો બકુલભાઈ. ફેરકી તવડી બનાવીને પણ અને ભોળા દાદા હા આકો આને કાચ પાઈ દીધો તો રીલ બનાવી નાખ્યો તો બધાના કાપ્યા કરે પતંગ. ઓય બાપા એટલે આ ખાટલાનું વાળ છે આને થોડો કાચ પવાય. તું કેવી વાત કરે તો હું ખાટલો ભરું અને એમાં હું તો મને આખું વરા ન ખૂંચા કરે વાગી જાય ગાહો હોરાઈ જાય. ચડાવો ઢબી નો જાય જોઈજો. એ ભોળા દાદા તમે ના વયા જતા પતંગ અરે. એ નો વયો દો મમરાભાઈ. મને એમ કે તમે આમ ગયા તો વયા જાઓ હમણે. પતંગ તો આવડો મોટો છે એટલે તો પછી જાવું જ પડે ને. આઈન પા બસ તમારથી નો સડત મમરાભાઈ ને જ લ્યો. ના ના મેં એટલે તો બે દીધી મહેનત કરીને બનાવ્યો. મમરાભાઈ ને થોડો પતંગ ઉડાડવા દો તો મને જ જો. તું સારા મોટો ફિરકી પકડ.
એ નિમો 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 એ ગયો ક્યાં બસ હવે એમને પકડી રાખો બસ હવે આ પવનમાં આવી ગયો હવે હો ધીર રહેવા જો પતંગને ઘડીક થી તમારા હાથ ન દુખે ને ભોળા દાદા હા જો કેવો હવે સ્થિર. અને ભોળા દાદા આ મેં કીધું નાની નાની ભૂમિક્યુ બાંધી મોટું પૂંછડું બનાવ્યું તો એટલે હું દર વર્ષે મોટું પૂછડું જ કરું. હે હા આઈથી ચડાવું ને તે કોકને એમ થાય ભોળા દાદા આ પતંગ થઈ ગયો ભોળા દાદા છે ને વાડીઓથી ચડાવે પણ ગામમાં ઠેઠ પૂછડું લબડતું હોય છો કેવા પડો હો પણ તમે તે હો મમરાભાઈ હા એટલે કોક ખોટા ઊંચા કરે છે જોતા કોણ છે આ દોનો ઓલા વાડની આડા બકોડા જાતા જાતા આપણે જોયા તો જાતા મમરાભાઈ ફિરકી પકડો તો હું આવું લે પાછા ખોટા ઊંચા કરે જીવતી પતંગ પાડવી છે ભોળા દાદા રે કોને ખબર અલ્યો એ ભૂખ એ લઈ જાવ અલ્યો ફિરકી મમરાભાઈ એને આપી દો અહીંયા લઈ જાઓ ભૂખની બારશું છે ભૂખની બારશું જીવતો પતંગ પાડી દે એવી છે અને ઓલો બકુડો ક્યાં નંદર રોકાઈ ગયો ઈ તે એ બકુલભાઈ તમારથી નો જાતા હોય તો હું આવું હમણાં નાખું બબે ને ના ના મમરાભાઈ મરાય નહીં ત્યાવાર હોય ને તાર કોઈ હારે બગાડાય નહીં ઈ હા સો ભોળા દાદા તમારું તો હે ભોળા દાદા હા આ બકુલભાઈ ને એટલી બધી વાર કેમ લાગી ક્યાંક પતંગ લૂંટવા નથી વયા ગયા ને કોને ખબર લૂંટવા વયો જાય એવો જ છે દર કેરમાં ઈ લૂંટતો હતો એ મમરાભાઈ કોઈ દી ચડાવતા જોયો જ નથી ને આ આવ્યો હું મારા નામના ગુણગાન ગાતા હતા કાઈ નહીં લા કેટલી બધી વાર લાગી તને તે વાર તો લાગવી જ પડે ને અહીંયા ખણિયા ઊંચા કરતા હતા તો એને ખીજાવવું તો પડે ને કોણ તું કોણ હતું હું તમારા ને તમારા માણસો હતા ઓલા બાટલી ને કાણીઓ ને લા બાટલીન કાણીઓ ક્યાંથી હોય ઈ તો છે ને ખેર કરવા જા એવું છે તો તો કોક એની જેવું હશે હવે લેવું થાકી ગયો મને તો ઘડીક પતંગ ચડાવવા જો મમરાભાઈ વયા હોય ને પા નારે ના તને કા ચડાવતા આવડે ની સાનો મને ઉભો રે અરે ના રે ના તો હું મારે એકલું તમારું ધ્યાન જ રાખવાનું મૂકો એ રાવા દે તું અરે મૂકો મને ચડાવવા જો રાવા દે લા ભાગી જા અરે મૂકો હાથ આગો રાખો ને એ ધર્યો જો જો દબાડ દીધો કા બાપા જા હવે સડાયા જા તો મારે ચડાવવા જવાનું એકલું તો તે દબાડે તારે સડાવા જવાનું ને તમે ચડાયો આ વખતે જાઓ નારે તો હું કાઈ નથી જવાનો જા તું સડાયા જા તો મારે કાઈ નથી પતંગ ચડાવો તમારે ચડાવો એમ થોડું હાલે એ દબાડ્યો તું સડાયા જા તો તમે ચડાયો ને જાવ ને હું ચડાવું ઘડીક જાવ ના ના જા ને તું બકુલભાઈ જાવ ને સડાય એટલે ઉભો રહ્યો બોલો લે બે વયા ગયા આ લોકો દર વખતે મારું તરફ સુધારી જ નાખે